ખરેખર બગદરાની જગ્યા ગોગન મામા એવું દેખાય છે કે જગ્યાની માલપા દેવી આ ગરીબનો કણુકો દેવીએ ખાધો માંગો છો ગાવણો ગાય મારો નબળ ભાગલો મારો જાહલ પાણીઓ વાતરી ગરીબી નબળ ભાગલો જાહલ પાણીઓ હિરિયાની દેવી મારો નબળો ભાગલો હિરિયાની દેવી મારો અમારી થોડી મૂડી અમારી રાખની થોડી મૂડે મારી નાચ હમણાં ગાવણો ગાતી હતી નો અંતનો વિલાપ કરતી હતી બેહી મારા દેવી પૂજક સમાજના જાગરિયા ગુણ ગાતા હતા ને મારી થોડે મુડે મારી ઓસી મુડે મારી દાગીડાની મારી ઓસી મુડે મારા રાખની મારી થોડે મારી મધરી રાજા કામૈસા ખાઓ મધરી રાજા કોઢાની મહેમાન ગતિ કરું અને તારી રાખની તારી નમૂડી એની મૂડી જો પૂરી ન કરી દઉં જો 52 વીઘાનો 2500 નો બનાવી દઉં તાર જેની માગો કામૈસા ખાવ મને જગો પછી જૂઠા બોલી કીધે દા હિરિયાની દેવી ગરીબ નથી હો લાસોડીની દેવી ગરીબ નથી શું મને તગાવડીને મને પાવાની દેવીને મને બેસરીને ટપોરા હું મારે મારો રાગનો બચીસો મારા ગરીબનો બચીસો હિરિયાની દેવી મારા ગરીબનો બચીસો
દેવી પૂજક સમાજની માલકો ગરીબી છે હો મારા દાજી બુવા ઓલા ઢાકા બંગાળાની માલમાં મારી લાસોડી માથે દુઃખ પડ્યું હતું ને મારી હેરિયાની વસ્તી માથે દુઃખ પડે મારી લાસોડી માથે જેમ દુઃખ પડ્યું હતું લાલવાતી ફૂલવાતી ડોસલીઓ કારણે મારી હિરિયાની વસ્તી માથે કામરૂ દેશની બજારનું કામળ કરી જાય અને મારા દાજીડા તારા મનની માલપા ઓરતો આવે અને હવા બેટની નાગડી બની હાલી નો નીકળું તો મને હિરિયાની દેવીને મને લાસોડીની દેવીને ખોટ નહીં જાય ખોટ નહીં જાય રાખનો મુઠ્ઠી કણકો મારે ખાવો છે મારી નાક આ થોડી મૂડી છે ને અમારા રાખની થોડી મૂડી મારા ગરીબની થોડી મૂડી મારા દાજીડા બરબાદે વૈશાહો બનમાન વાદે તારી રાખની માયા મેલી સોગળીઓ હલાવ બની જાવ મને હરિયા લાસોડીની દેવીને ખોટ લાગી જાય ના દેવીને ખોટ લાગી જાય ના મધરી રાજા હુવારી દીધી અને મારી માલ આસોડે ઢાકા બંગાળાના મસાલની માલપા ઇન્દ્રપા મસાલની માલપા હતી ને એની ડબલ વિધિ કરી હતી ડોસલીઓ ગારડે લાલવાજી ફૂલવાજી અંદર સાથે મારી માલ આસોડીને ઘોરની માલ પરથી ઊભી કરી
સમય થઈ ગયો મારી માં લાસોડીની માથે કામણ કર્યું હતું ગરીબ છે હો આ દેવી પૂજક સમાજની ગરીબ છે માણા નથી માયા નથી અમારથી કોઈ જાતની કરિયા લેવાય નહીં અમારી પાસેથી અમારા જાદુગર શીખાય નહીં અમે દેવી વાળા છીએ આદુનું કાલથી મારો બાપ હિરિયો લાસુડે હવાઓ ડંગડીને લઈ હાલ્યો જતો હતો પણ ઢાકા બંગાળની માલમાં મારી માં લાસુડી માથે કામણ કરી નાખ્યું મરી નાખ્યો વસ્તી હાટું થઈ ભાઈઓ હાટે થઈ દેવી હાટું થઈ મારો બાપ હિરિયો ગાંડો નવાજ બન્યો હતો હવા હો દંગડીને હુવારી દીધી હવા હો દંગડીને દુઃખ નો થાય મારો બાપ હિરિયો રોવે છે નથી લ્યો ઘરેની બાળકો લઈ આવી મને હિરિયાને મને લાસોડીને શેઠું પાડી દીધું ને મારી ગરીબની
દેવીએ મારી હેરિયાની સંભાળ ન લીધી મારી લાસુડી ઢાકા બંગાળની બાલપા રહી જાય છે હેરિયાની દેવી દગાવડે એટલે તારી માથે મને ઓરતો રહી જાય છે દગાવડે પાવાની દેવી બેસરી મારા બાપ હેરિયા પહાડ દેવી ઉભી રહી મારા હેરિયા રવાદે રોમા મને મને પારકા ગામના હિમાડામાં લઈ આવી મને ઢાકા બંગાળની બાલપા મને હેરિયાને રેઠો મેલી દીધો મારા હેરિયા ઢાકા બંગાળના મસાલની માલકો મારી લાસુડી વાતે દુઃખ પડ્યું લાગ માંડીને બેઠો છે મારી લાસુડીની માથે કામળ કર્યું મારી લાસુડીને ઘોટની માલકોથી ઊભી કરી અને ડોસલીઓ લાલવાજી ફૂલવાજી મારી લાસુડીને સમજાવે છે જાને મારે હું કરી દઉં રવજીભાઈ દેવી બોલી હતી હામલ મારા હિરિયા હામલ ઢાકા બંગાળના મસાલની માલકો મારી લાસુડી માથે દુઃખ છે ને અને મારી લાસુડીને ઘોડની માલકોથી ઊભી કરી અને સમજાવે છે અને મારી માં લાસુડી ઘોડની માલકો બેઠે બેઠી કહેતી કે આય હિરિયાની દેવી દગાવડે પાવાની દેવી બેસરી મેં હિરિયાએ મેં લાસોડીએ મોળ્યો મીંડો સોડ્યા નાથી તારી હામી મારી સુનતા રહી હોય તો મને ઢાકા બંગાળના મસાલની માલકો મને રેવા દે મને રેઠી ભૂજમાં રેવા દે અરે મારા હિરિયા જા મારી લાસોડી માથે દુઃખ છે જા હાકલો કરી દે તારા હાકી હોય એટલી હાજી લે અને મારી લાસોડીની એ ઘોર રહી ને એ ઘોરની માલકો તો આ લાલવાદી ફૂલવાદી ડોસલિયા ગાર્ડને જો મારી લાસોડીને હુવારીને ઘોરની માલકો જો ભંડારી નો દઉં તો હિરિયા તારી પહાડી દેવી નહીં જા હિરિયા તારી પહાડી દેવી નહીં જા તારી થોડી મૂડી છે તારી ઓછી મૂડી છે તને ઓરતો છે ને તું ગરીબ છો ને તું રાખ છો ને તારા રાખ ની માથે કોક હેરું માંડી જાય તેથી મહિનો 100 મહિના મારી હેરી દેવીના ન હોય મારા દાજીના તારા રાખ પસડાની માથે લાગ માંડવા ઉભા થાય અને હારા તળી ઘડીની માલપા તો ધમરોળે નો નાખું નાગડા નાશ નો નસાવી નાખું
મારા દાજી ભુવા અત્યારે રાખ મસ્તી માથે કોક લાગ માંડવા ઉભો થાય અને મને હાથ કરજે મને હિરિયાની દેવીને અને હારા તળ ગળીની માલકો જો નાગડા નાશ નો નસાવી નાખો ધમરોળે નો નાખો તો હિરિયા પાહણે દેવીને મને લાસોડીની દેવીને ટકોરા આપો મારે ગાવણું ગાય છે ને જે મને વૈશ્વાસી છો દાદી ભૂવો વૈશ્વાસી છો પણ આપણી આ જજેની માલકર મધરી રાતે કુંઢો ખાઉં મધરી રાતે કામશા ખાઉં મારા જોશીડા અને આ ગરીબ છે આ રાખ છે અને રાખને જો રાજા નો બનાવી દઉં અને થોડી મૂડી છે જો 52 વીઘાનો બગીચો નો બનાવી દઉં તો મને હિરિયાની દેવીને ખોટ રહી જાય હિરિયાની દેવીને ખોટ રહી જાય ગરીબની દેવીની ખબર કેમ પડે ઢાકા બંગાળાની માલકો રાવ રસાઈને જોતો એ હિરિયા લાસોડીની દેવી છે પણ મારી વસ્તીની માથે મેલી વિદાનું કામણ કરી જાય અને કોઈ દવૈયા દાજી જાય અને કરેલા કામણ પેટની માલકો ઉતાર્યા હોય મારા દાજીડા અને તું મને હાથ ગાય ને એટલે કરેલા કામણ જો પેટની માગોથી બારા કાઢાય ધમરોળે નો નાખું નાગડા નાશ નો નસાવી નાખું અને મારા દાદીના તારી રાખ મસ્તી માથે લાગ માંડવા ઉભો થાય નો હિસાબ લેવા નો હાલો મને હિરિયાની ધીરે તાજે ભરી જા હિરિયાની ધીરે તાજે ભરી જા દેવી પૂજક સમાજ જે માલકો વાઘરીઓ વસ જવાતો હોય ને તમારા બાપ હિરિયાની વસ્તી રે ઈ છે વિધેતાના સોપડા હાથ દુકાન લખાણા હતા વિધેતાના સોપડા હાથ હાથ મયર લખાઈ જતા ને હવા હો મશીની થઈ હતી મારા બાપ હિરિયાની દેવીની દજામાં ભેજી હા મારા બાપ હિરિયાની દેવી હતી ને દગાવડે એના મંડળે હવા હો મશીની ભેગી થઈ હતી અને તેથી મારા બાપ હિરિયે નબળો નિહાકો નાખ્યો કે હવા હો મશીની ભેગી થઈ હિરિયો હું કરું અને હવા હો કંડઈ કેટલા નાતી લાય છે તેથી મારા બાપ હિરિયાને કીધું કે હાબળ મારા હિરિયા હવા હો મશીની ભેગી થઈ હવા હો પંચડા મારી નાત જાય અમે આવી
હાથ મયલ છે હાથ દુકાળ જો નો ઉતારું તો હિરિયા તેરી પહાડી દેવી નહીં મને ટકોરા શું મારા દેવી નહીં મને ટકોરા શું ભાઈ આંબો હુકાઈ ઢાબર બની જો માથે બેઠી કોરડી ટમકા કરે એને આગલા ગુણ સાંભળે હમણાં મારા દેવી પુત્રી સમાજનો જાગરીઓ ગાતો હતો ને હા એના એક એક શબ્દ હતા ને શબ્દ તાલની કિંમત નથી ક્યાં કોઈ છે આપણી વાહણી ક્યાં કોઈ છે માયા નથી મિલકત નથી ભણતર નથી આવડક નથી પણ મારા દેવી પૂજક સમાજની માથે કદાચ કોક રાવા જાજી જાય કોક દૈતડા જાજી જાય હોવા દાદા હાડા ત્રણ ઘડીની માલકો એનો હિસાબ લેવા નો હાલી નાખું ને તો મને પોતળીની દેવીને ખોટ લાગી જાય ગાંડી નવાજ બની ગાય નથી માંગ્યો માયા મિલકત નથી માંગી અંગની માથે હારું વસ્ત્ર નતું ફાટલ ટોટલ પહોંચું હતું મારી માં પોતળે 100 મહિનાના વરવાના લઈ જંગલના ઝાડવા રોવારે જાતી હતી વાઈ ગઈ દેવી વહી ગઈ કોઈ જાતે મને અલોવલ નથી પોતળે વહી જાય છે ને તમારો વરવાનો કોઈ નથી મારા જોજીનું કોઈ નથી રતન જેવા કર્યા છે 100 મહિનાના વરવાના મારી માં પોતળીએ દોર્યો હતો હજે રાતે હાલી જતી જંગલના ઝાડવા પડાઈ ગયા હતા જંગલના ઝાડવાની જોઈને વરતો આવી ગયો મારો વરવો એક છે બંને માલકર ઝાડવું એકલું હોય તો સુનું લાગે બંધરા ઘટાવ ઘટ છે પણ મારો વરવો એક છે ગાડી નવાજ બની ગઈ આખરી માલકોથી સરામણ ભાદરો ઉભી જો 100 મહિનાનો મારો બાપ વરવો હતો અને આંગણી માથે મારી માં પોતળીના આહુડા પડ્યા હતા મારા બાપ વરવા પહાડી દેવી આવી હતી હું મારી પોતળી કોણ છો વરવાની દેવી છો મારી પોતળી ઓરતા કરી માં આ સિંધુરિયા આને દો ઘડી મારી વાટ લો ને તારા દુઃખ ની મને ખબર છે 100 મહિનાના વરવાના મકે મારે ખાવું છે મારી પોતળી તારી મનની મનોકામના પૂરી ન કરી દઉં ને તેથી મને સિંધુડી ને ખોટ લાગી મને મેલડે ને મારી પોતળી રવા દે વસ્તી હાલું તને બહુ દુઃખ પડ્યું છે મારી નાચ ગાડી નવાજ બની ગાય ગાડી નવાજ સિંધુરીઓ આરો મારી પોતળી દો ઘડી વિહા બોલા જે જ્યાં શું જાય તે મને વરવાના મખે જમાય એક દી બે દી 5 થી 15 દી નહીં મારી માં પોતળીએ કીધી હતી વનમાં એકલ ઝાડવું હોય તો શું લાગે મારો વરવો એક છે તે મારી પોતળી બોલ 51 દિવસની માંગણી કરી મારી માં પોતળીએ કે 100 મહિનાનો વરવો તને હોપી દો પણ 51 દિવસ મને હોનાના હાર આપ્યા રે મારી પોતળી તારા 51 દિવસ તો ના રહ્યા પણ તારી ધરતી આસમાન રહેતા સુધી મારા વરવાનું નામ જો અમર ન બનાવી દઉં તો મને પોતળી તારા ભાગ લે દેવી ની જા પોતળી તારા ભાગ લે દેવી ની જા
છે મારી વરવા પોતડીની રાખ વસ્તી બેઠે મારી સિંધુડી મેરડીની મારી નારસિંગા વીર ગયા મારી વરવા જોતીની વસ્તી એની માથે કોક રાવા થાકી જાય અને રાવાના જો ધમરોળ નો નાખું નાગડા નાસ જો નો નસાવી નાખું ને તેથી મને અગુર કોઈની મેરડી ને નવરવાની દેવીને જુગે જુગ સુઠા બુડી ગઈ તું મારી હામો વસવા રાખ કરે ભૂવો બનાવ્યો છે એકદી 100 મહિનાનો હતો તો બાળો બનાવ્યો અને જેની બાળકોની એકદી મેં ખાધું છે મેં વરવાની દેવીએ મેં પોતડીની દેવીએ ખાધું એની ખબર કેમ પડે આ રાખ છે જો રાખને માયા નો બનાવી દઉં રાખને રાજા બનાવતી પાછી પડી જાવ 100 મહિનાના વરવા પહાડી દેવી નહીં મારી ના પહાડી દેવી નહીં મારી ના જગત તો રૂઠી જશે જગત તો માયા મેલી દેશે મારી માં પોતળીના રધલની દેવી તારી હામી મારી સુરતા હોય તને હોરે મને આવ્યા હોય તને અમીના ઓટકાર આવી ગયા હોય તો મારા રાગ કૃષ્ણની માયા મેલતી નહીં હો અરે મારી પોતળાય શું મને સિંધુડી મેરડીને ટપોરા હું મારે ઈ સિંધુડિયા અરે મારા બરવાના મખ્યા ખાધું મારા જોજીના મખ્યા ખાધું એની ખબર છે પણ મારા બરવાની દેવીને ગરીબ હતા ને રાખ હતા પેથીઓ પૂંદડી થઈ ગયા હા નવલા નોરતાની માલકોર આઠમ જેવો તહેવાર હતો મારા બાપ પેથીએ પૂંદડી ને કીધું તું પૂંદડી બીજું તો ઠીક તને પાણાનો મંડાળ માંડ્યું છે ના ધૂપનો ધુવાળો તેલનો તરસકો થતો હોય છે પણ મારી પોતળી મારી પહાણ કાંઈ છે નહીં જાને ડોહલિયા ગામની માલપા જાને અરખલા વાણિયા ના જઈ ઉભો રહ્યો મારો બાપ એ થયો મારો દેવી પૂજક સમાજ બેઠો છે મારા દેવી પૂજક સમાજની દીકરીઓ બેઠી છે હાલવાની હલવું નથી ને તો દેવી હાટું થઈ કેમ કરે છે મારા દેવી પૂજક સમાજની માવડીઓ રખલા વાણિયાને ના જઈને ઉભો રહ્યો શેઠ મારી દેવીના નિવત ચાલ તારી દેવીના નિવત શું હવાસર સોખા જોઈશ તમારી દેવીના નિવત થાય દેવી પૂજક સમાજની બાળકો દેવી સિવાય રહેવાય નહીં દેવી સિવાય જીવાય નહીં દેવીનો ભૂવો છે ગાતો હતો ને બેઠો બેઠો દેવી પૂજક સમાજની માલપા દેવી હાટુ આ પુતળીના દર્શન કરવા હાટુ થઈ વાલી વસ્તુ વેચીને છે ગોગન દાદા દેવી પૂજક સમાજમાં દીકરા વેચ્યા માજા મિલકત નથી દીકરા હતા દેવી પૂજક સમાજે દેવી હાટુ થઈ દીકરા આડાને મેલી દીધા અને જાગવું પડે અને આવવું પડે નો આવે તો દેવી નો કહેવાય રખલા વાણિયાને કીધું તું બેઠ્યા એક બાબા બીજું ઠીક મારી દેવીના નિવત્સામાં ભેળસેળ ન કરતો મારી પાણ કાંઈ છે નહીં પણ
માળો તર્પણું કરીશ, હું તને આપી દઈશ. ગરીબના હસીલા થાય. દાદી લોહા ગરીબ હોય ને, ગરીબના હસીલા થાય, ગરીબના દાંત કાઢે. હો ભેળસેળ કરી નાખી, હારા સોખા નું આપે, દેવીને જમાડે. આમ જોઈ જો, આ તો ભેળસેળ છે. ભાઈ મેં તને સોખા કીધા હતા કે મને હારા આપજે. હરખના વાણિયા હેઠા ઉતરી લાફાનો ઘા કરી લીધો. મારા બાપ પેથિયા માથે ઢોલનો ઘા કર્યો. સોખા નો લીધા વિયો મારી માપો. ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ દેવી પૂજક સમાજ છે, આવા રાગ બેઠા છે, આવા ગરીબ દેવા અમારી દેવી પૂજક સમાજ ને બેઠા છે. ફૂંદડી દેવી નથી. દેવી હાટે નિવેદ લેવા ગયો, મને ધોલનો ઘા કર્યો. ગુનો કાંઈ નથી કર્યો. તેથી 88 વર્ષની ભક્તિ કરી, તેની ભક્તિની માલકો કા ખામી રહી ગઈ. અમારે 9 વાગ્યાનો ટાઈમ થાય ને, રખલા વાણિયાની નનામી નીકળશે. રાગની માથે ધોલનો ઘા કર્યો. આ દેવી પૂજક સમાજ છે. રાગની માથે વગર વાગે ધોલનો ઘા કરે. દેવીએ કીધું છે મહિનો 100 મહિના નો હાડા તંગ ઘડીની માલકો એનો હિસાબ લેવા નો હાલી નીકળું તો રાગની પહાડ દેવી નહીં. અને ફૂંદડાઈ કદાચ 100 હાથનું ખાપણ લાવે ને, હરખલા વાણિયા માથે ઢાકે, પગ ઢાકે તા માથું ઉગાડું, માથું ઢાકે તા પગ ઉગાડા, તો જ મારી હકતરી ધાવડે નો મારેલો, મારા પેથીની દેવી નો મારેલો. જેના જેના નામના ભેખ પહેરી બેઠા છે ને મારા દેવી પૂજક સમાજની માલપા, એના આંગળી માથે સારું વસ્ત્ર ન હોય, પેટની માલકો સારું ખાતા નથી, પણ એના નામને જપી રહ્યા છે, એના નામની ભક્તિ કરી રહ્યા છે. વિપતના વાદળા ઘેરાઈ જાય ને, આવા ધૂણે કોકથી બંધી કરી હોય ને, આવા ધૂણે કોકથી બંધી કરી હોય, યાદ કરજો. ઘરની માલકોર દુઃખ આવી જાય, દેવી પૂજક સમાજ વિચાર કરે કે આ સમયની માલકોર દવાખાનાના પગથિયા સડવા તાકાતબારી વાત છે, પણ તારા સર્જન ને પછી યાદ કરજે. આવા ધોળાની હામું જોઈ ધ્યાન કરજે. તારા સર્જનના નિધાન જો ખોટા ન પાડી નાખું તો મારા વાઘરિયા વંશનો કડુકો ખાધો ને તો મને જગતની માલકો દેવીને ખોટ લાગી જાય, એની માયા મેલી દઉં તો. મારા રાગ રોતા હોય ને બેઠે બેઠે જોઉં ને, અમારા ગરીબડા રોતા હોય, દાજી ડોહા આપણી પાસે માયા મિલકત શું હોય? આપણો વકીલ કોણ હોય? આપણો જજ કોણ હોય? આપણી કોર્ટ કોણ હોય? ધ્યાન કર, અમારો જજ છે, અમારી કોર્ટ છે, અમારો વકીલ છે. હાડા તલદીના મડા મેં હજબન કર્યા છે હિરિયાની દેવીએ. મારા દાજીડા મારા રાગ બસડાની માથે વિપત પડી જાય અને મને હિરિયાની દેવીને હાથ કરજે. मेरी हिरियनी वस्ती माथे में गांड बरलो सायो नो राखुता तेनी माको खातू મને हिरियनी દીવીને ટકો પૂરી ઉઠા પૂરી ગયેલા, ઉઠા પૂરી ગયેલા. Hiria ni devine
વકીલ બની જાઓ, સર્જન બની જાઓ. અને દુઃખની માવકલ જો ભાગ ન પડાવું ને તો તારો રાખનો મુઠ્ઠી ઘણુકો ખાધો મને હિરિયાની દેવીને જગોપતિ જૂઠા બોલી કરી જા. અને એકલ હોય એકલની માથે વિપત પડી જાય. તારા એકલની માથે કદાચ વિપતના વાદળા ઘેરા જાય મારી સામે ધ્યાન કરજે. તારા હૈયે આવે અને ઓઠે પોગાઈની પેલા જો કામ ન કરી નાખું ને તેથી મને લાસોડીની દેવીને જગતની બાળકો મને જગત જૂઠા બોલી કરી જા. જગત જૂઠા બોલી કરી જા. સુપરત કર્યો મારા દોશીડા. અમારી સતની સરી છે, અમારી ધર્મની ઢાક નહીં. ઓલા રાજડા ઘોડે હાથ અમારા નો છે ને અને મારી શરીરનો વ્યવહાર સુપરત કર્યો. એક દી મેં મારો પઠાર બનાવ્યો છે. હવે મારા ગોપાલિયાને એક દી મેં મારું અમર બાનું આપ્યું છે. અને હાથ કરે જો હોકારો ન દઉં ને તો તારી ભીમલા ભોજાની દેવી મારો જુગનો જામીન. ધજાની માલમાં જો માંડે બીજો નંબર માંડું અને બોલીને બીજી બોલી પાડું ને તો આ વરબા પોતળી દેવી નારસિંગાની દેવી મારો જુગનો જામીન, મારી સિંધુની મહેરને મારો જુગનો જામીન. ઓરતા હું કરાશ તારા જુગ જાય જુગનો પાયો જાય. તારા રાગ બસડાની માયા મેલી જો હાડે ત્રણ ડગલા ખાઈ જાવ ને તો આ વરબા પોતળીની દેવી આ નારસિંગો અમારી હિરિયાની દેવીનો જુગનો જામીન છે. ઓરતા કરીમાં શારના સમયે મોજરી મહેમાન ગતિ કરું અને એક દી કંકુના માંડેલા જો મસના થવા દઉં તેથી મને લાસુડીની દેવીને ખોટ લખી જાય. દેવીને ખોટ લખી જાય. સોગડિયું છે, સમય છે. એકલ મારો બાપ વરવો, એકલ મારી માલા સુડે. એટલે બોલો ભાગલો છે મારું જાહલ પાલ્યું છે. સોમલ વરવાલી દીવીના એ સોમલ નમો રામ મહારાજ.
છે તારી જીધી કરી છે અધજની માલબાઈ હતી તે જીધું એમ કરી દીધું કીધું તું ને હાલ મારા દાજીડા ધજની માલબા હાલ તો તને હાસી વાત ન બતાવું અને તારો જુગનું જો કહો લખી દઉં ને તો વરમા પોતળીની દેવી આ નારસિંગો રહ્યો ને અમારી સિંધુડી મેલ નહીં એ મારી હેરિયાની દીવનો જુગનો જામીન છે મને ટપોરા હું મારા પર કરસનિયા મોરલા ઘોને કલા માંડઈ આવડી વસ્તીની માથે તો મેઘા નંબરનો સાયો રાખતી પાછી પડી જાવ રાગની માયા મેલી જો સોગડિયું ખાઈ જાવ નબળો ભાગલો દાલ પાણીઓ અને કોક દે ખાજાનો હાથવારો કરી હાલી નીકળો ને તેથી મને 100 મહિનાના વરમાની દીકને ખોઈ દઈ જાય આની દીકને ખોઈ દઈ જાય जुगना कहल दादी डोहा अधजनी मालकर जुगना कहल जा तो 100 तारा एक में मेवाड़ू नो बनावी दઉં ને તો મને હિરિયાની દેવીને અને મને ભરવાની દેવીને ખોટ લાગે જા મને ભીમલાની દેવીને એ દગાય દેવી રે માં દગાય દેવી રે
મારી બેસરી રાઘવ અમારે રાઘવ દાદા વિડીયો રાધે સાઉન્ડ એની મોજ છે મારો બાપો આ કળાયેલા મોરલા થઈને બેઠા છે ઈ ને આ મોજ કરાવે છે એનો પ્રતાપ છે એ દેવીનો પ્રતાપ છે મારા બાપ રખાનો પ્રતાપ મારી માં શાર બઈનો પ્રતાપ મારા બાપ દાડમાનો પ્રતાપ છે રમેશભાઈ તલસીભાઈ રામપરથી પધારેલ 1000 રૂપિયા દે માતાજીના માંડવેની મલકોર જાય બોલાવે હા તારો ભાવ હા એટલે એ જંતર વાગે એ માલા એ દીના દીના જંતર વાગે આયા માતાજીના માંડવે મારી બેસરી જગાવડી પાવાની દેવીના મઢડે એટલે દાદી ખમા તમને દાદી ખમા બોલો બગદરા વાળા નાથાભાઈ નાગજીભાઈ 1000 રૂપિયા દે માતાજીના માંડવામાં જાય બોલાવે છે નાથાભાઈ ખડખંભાળિયાથી પધારેલ છે નાથાભાઈ ભલાભાઈ 500 રૂપિયા દે માતાજીને જાય બોલાવે છે હા તમે હું કામ રહો છો મારા બાપ બેન એ તારું બસડાની જો રખોપું ન કરું એટલે તારા બસડાની સંભાળ લેવા હું આવું તો આ દુનિયાની માલકો ધર્મ નો જવાય હા કિશનભાઈ રૂડાભાઈ 500 રૂપિયા આપી અને માતાજીના માંડવેની માલકો જાય બોલાવે છે અર્જણભાઈ 1000 રૂપિયા દઈ અને અમારા અર્જણભાઈ પાવાની દેવીની જાય બોલાવે છે હા રમવાનું છે મારા બાપ એ જંતર વાગે એ મલા દીડા દીડા જંતર વાગે
થોડી થોડી જગ્યા આપો હા ધીરુભાઈ પથુભાઈ આ માંડવામાં પધારેલ છે અને ડોહીમાં એક મારો બાબલિયો 1000 રૂપિયાની જાય બોલાવે છે ધન ગડે ધનભાઈ એ તારા બસડાનું રખોપું કરે મારા બાપ તારા બસડાનું રખોપું કરે એટલે ભાઈ અહીંથી અમારે કોઈ વસ્તુ અડશે નહીં અને તમે થોડી થોડી જગ્યા આપી દો તમને બધાને મોજ કરાવો છો માતાજી મોજ કરાવશે હો હા આ જગમલભાઈ અજમલભાઈ ગામ બગોદરા આ બીજા 500 રૂપિયા આપી માતાજીને જય બોલાવે છે આ 5000 ને 500 રૂપિયા દે રવજીભાઈ દાજીભાઈ આ ગામ બગોદરા આ નવરંગો જે માંડવો થાય છે ગરીબ વસ્તી છે મારા રાખ બસડા છે દાજી બુઆ આ 5000 રૂપિયા આ ધજાની માલકો મારા માંડવેલ માલકો જાય બોલાવે છે ને પણ જો મારું દીધેલું મારો ખજાનો ખૂટવા દઉં ને તેથી મને હિરિયાની દેવીને મને લાસોડીની દેવીને ખોટ લાગી જાય દાદા જહના મારા બાપ દાદા જહના એટલે બધાને રમાડવા છે પણ થોડી થોડી જગ્યા આપી દો મારો બાપલિયો હા